હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો દોસ્તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો આજે આપણે વાત કરવાના છીએ ગુટકા પાન મસાલા વિશે. તો દોસ્તો તમે સિમ્પલ આ પેકેટને જોઈ શકો છો, જે તમારી સામે છે દોસ્તો છે વિમલ સેફ્રોન બ્લેન્ડેડ. તો દોસ્તો આ પેકેટની અંદર શું હોય છે અને કેટલા નંગ આવે છે અને કેટલી કિંમત હોય છે તેની વિશે આપણે આજે જાણીશું. તો દોસ્તો આ છે વિમલ પાન મસાલા. તો દોસ્તો એની કિંમત છે 120 રૂપિયા, જે સમથિંગ દોસ્તો દુકાનદાર 5 રૂપિયા પ્લસ કરીને આપણને આપે છે. મતલબ કે 125 રૂપિયામાં અને શોપમાં વેચતાની દરમિયાન તો દોસ્તો તે 25 રૂપિયાનો ફાયદો થાય છે. 125 રૂપિયામાં દોસ્તો આ પડે છે આપણને અને 25 રૂપિયાનો ફાયદો થાય છે. તો દોસ્તો તમે જોઈ શકો છો વિમલ પેકેટને, અને આપણે આની અંદર ઓપન કરીશું કે આની અંદર કેટલા પેકેટ છે. હું તો દોસ્તો યુઝ નથી કરતો, સિમ્પલ જોઈએ. ઓ દોસ્તો બોક્સ ખુલી રહ્યું છે. દોસ્તો કેન્ડી જેવું લાગે. હા નહીં દોસ્તો, ગુટકા છે. ઓ દોસ્તો તમે જોઈ શકો છો ટીચે. તો દોસ્તો તમે જોઈ શકો છો. વાહ વાહ, શું દોસ્તો સારું લાગતું છે ને? વાહ. હવે દોસ્તો તમે જોઈ શકો છો કેટલા પેકેટ છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 છે દોસ્તો. 30. નાઇસ. વાવ દોસ્તો. ઓ જો દોસ્તો લંબી લાઈન. વાવ. શું દોસ્તો બરાબર છે ને? તો દોસ્તો તેની સાથે એક નાનું પણ પેકેટ છે, તમે જોઈ શકો છો. સિમ્પલ દોસ્તો આ પણ 30 જ હશે. જો દોસ્તો કેમ છે? ટોબાકો કિલ્સ. શું દોસ્તો? ટોબાકો કિલ્સ. સાચી વાત છે દોસ્તો, તમાકુ ખાવાથી નુકસાન તો થઈ જ શકે છે દોસ્તો. તો દોસ્તો તેની સિમ્પલ એક નાની પડી આપણે તોડી લઈએ. જુઓ દોસ્તો, શું લખા? टोबैको कॉज पेनफुल डेथ. वाह. तंबाकू से दर्दनाक मौत होती है. पसीने आ गया दोस्तों. બધાને ખબર છે તંબાકુથી થાય છે, તેમ છતાં લોકો બધાને તંબાકુ ખાય છે. તો દોસ્તો સિમ્પલ છે, આપણે આની પણ એક પેકેટ તોડી લઈએ. જો દોસ્તો, બોલો જુબા કેસરી. નાઇસ પાન મસાલા. તો દોસ્તો હું પણ વિચારતો હતો કે આ બે કેવી રીતે ખાય છે દોસ્તો. સિમ્પલ દોસ્તો આ પેકેટની પડી છે તે આની અંદર નાખીને પછી તેને હલા અને પછી તે જુબા કેસરી થાય છે. સિમ્પલ દોસ્તો પહેલાં મેં જોયું હતું દોસ્તો દુકાને, આમ પેકેટ તોડી લેવાનું છે, હાફ કટ મારી દેવાની. શું દોસ્તો? હાફ કટ. નાઇસ. દોસ્તો આ પડીકી આવીની જોડે. જો દોસ્તો આ પડીકી રહી તેની અંદર નાખી દેવાની. ઓય ફાવતું પણ નહીં દોસ્તો મને તો. સિમ્પલ દોસ્તો આની અંદર આ પડીકી નાખી દેવાની. નાઇસ. હવે દોસ્તો સિમ્પલ દોસ્તો તેનું આ મોઢું પેક કરીને આમ હલાવે. મને તો નહીં ફાવતું દોસ્તો. હા દોસ્તો મિક્સિંગ થઈ ગયું છે હવે. વાહ. તો દોસ્તો તમે જોઈ શકો કોમ્બિનેશન મિક્સિંગ થઈ ગયું છે. મેચિંગ શું દોસ્તો આની અંદરનો નજારો જોઈએ. દોસ્તો સિમ્પલ તમને આની અંદર શું આવે છે તે હું તમને દેખાડું દોસ્તો. જુઓ દોસ્તો, तंबाकू विमल पान मसाला, दाने दाने में केसर खाधो. શું કહેવું દોસ્તો તમારું આની વિશે? દોસ્તો ખાતા હોય તો લઈ લેજો, આમાંથી લઈ લેજો દોસ્તો. જુઓ દોસ્તો જુબા કેસરી નો નજારો દોસ્તો. જુઓ દોસ્તો તમે જોઈ શકો છો જુબા કેસરીને.
તો દોસ્તો મારું કામ હતું કે પેકેટની અંદર કેટલા પેકેજ આવે છે ને કેટલું આવે છે. તો સિમ્પલ દોસ્તો, હું તો ખાતો નથી આને, પણ દોસ્તો હવે અમારા દુકાનદારને સોંપવું પડશે. જે ખાતા હોય તે લઈ જશે. હવે આટલા બધા પેકેટનું હું શું કરીશ? પૂરો નાગ બની ગયો છે દોસ્તો. તો તમને દોસ્તો ખાલી દેખાડવાનું હતું કે તંબાકુની અંદર વિમલની અંદર શું હોય છે. મેં તમને દેખાડી દીધું, છતાં ખ્યાલ તો હશે જ. મને થયું ચલો વિડીયો બનાવી લઈએ અને લોકોને એન્ટરટેન કરીએ. આ પડી દોસ્તો કોણ લેવાની છે? નહીં. આ પડી દોસ્તો? નહીં. તો ચલો દોસ્તો વિડીયોને લાઇક કરજો. અને 30 પેકેટ અંદર આવે છે અને 125 રૂપિયાનું પેકેટ પડે છે અને 25 રૂપિયાનો ફાયદો થાય છે દુકાનદારને, આપણને નહીં. સમજ્યા દોસ્તો? તમને તો કેન્સર થશે. શું કહેવું દોસ્તો? આ ખાવાથી કેન્સર થાય છે. તો ચલો દોસ્તો મળીએ આગળના વિડીયોમાં. બાય, ટેક કેર. તંબાકુ ડોન્ટ ઈટ. બાય દોસ્તો.